એમાં કઈ રીતે થાય આ એડનું કોડિંગ છે બરાબર તો કોમ્પ્લેક્સિટી વધશે આની અંદર ખાલી જો આ એડવા અમે કહ્યું કેમેરા પર ઓકે આ કેમેરાનો ક્લિક કર્યો ઇમેજ એટલે આની અંદર આવે છે બરાબર તો તમે એને મેસેજ જ નાખો મેસેજની અંદર નાખી દો અપલોડિંગ ઓકે આમાં પણ મેસેજમાં એઝ અ અપલોડિંગ બરાબર ટાઈમ સ્ટેમ્પ મૂકી દઈએ બરાબર અને where s doc id અને where e doc id આ doc id આ બે વસ્તુ લે બરાબર જ્યારે ઇન્સર્ટ થઈ જાય ને એટલે આ વેલ્યુ તરીકે એકચ્યુઅલી ડોક્યુમેન્ટ આઈડી જવાય તો એટલે સેટ સ્ટેટ s doc id equals to value dot id dot toString અને આ જ્યારે ઇન્સર્ટ થઈ જાય મેસેજ જ્યારે ઇન્સર્ટ થઈ ગયો ત્યારે આ doc id આમ કરી દે બરાબર ને આ જ્યારે આ અપલોડિંગ વાળો મેં મેસેજ જે છે તે મૂકી દીધો બરાબર ડોટ ધેન એટલે જેવું આ બધી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ એટલે પહેલા મેં એક મેસેજ સેન્ડ કર્યો ફોટો સેન્ડ કરવાનું ભલે બટ પહેલા મેં મેસેજ સેન્ડ કરી દીધો અને આ જ્યારે બધી વસ્તુ થઈ ગઈ ત્યારે ઇમેજ અપલોડ થાય ઇમેજ અપલોડ જ્યારે સક્સેસફુલી થઈ ગઈ ત્યારે આપણે આ ઇમેજ અપલોડ જ્યારે સક્સેસફુલ થઈ ગઈ ત્યારે વેઇટ પેલો જે જૂનો મેસેજ છે તે તો ડિલીટ કરવો પડશે ઓકે તો એસી await firebase firestore.instance.collection બધું જ આવ્યું આખું એક્સેસ કરવું પડશે ફરીથી એ ડોક આઈડી ડિલીટ મારવાની આ થયું મેસેજીસ લખી ને એમાંથી કયું ડોક પેલું એસ ડોક આઈડી ને ડિલીટ કર્યું now same આ લિંક receiver એમાંથી ઈ ડોક આઈડી કેમ કે બંનેની ડોક આઈડી આપણે અલગ અલગ પાડેલી છે એસ ડોક આઈડી અને આ ડોક આઈડી બંનેને ડિલીટ કરી નાખ્યા ઇમેજ અપલોડ કરી દીધી ઓકે આવું કરી શકું સમથિંગ સો આ પ્લીઝ વેકની જગ્યાએ તમે લોડિંગ કે વોટએવર જે મૂકવું હોય તે અપલોડિંગ એવું મૂકી શકો અપલોડિંગ આઈ થિંક બેસ્ટ છે ઓકે સો અપલોડિંગ જોઈએ મેસેજ અપલોડ થઈ જાય પછી ડિલીટ થઈ જવું જોઈએ અપલોડિંગ નીકળી ના આવશે આવું બનાવીશું ઓકે સો એમાં